राम राम। श्री मनहर राय डी पटेल महलोल नी शाहेन पंड्या हाईस्कूल ना उच्चतर माध्यमिक विभाग ना शिक्षक छे। योग आयुर्वेद अने भारतीय जीवन दर्शन पर अनेक वीडियो बनावी चुक्या छे। अध्यात्मनी साथे साथे लोकोना शरीरना रोग पण दूर थाय हेतुथी एमणे हमणा खास करीने खभा जकड़ाई जाय छे, घणा लोकोने गर्दननो दुखावो थाय छे अथवा घणा લોકોને સમસ્યા થતી હોય છે ગળાની નીચેના કેટલીક જે ગ્રંથિઓ છે, ગલગંડ ગ્રંથિઓ, તો એમાં કેવી રીતે છુટકારો મળે, રાહત થાય, તો અત્યારે આપણે જોઈએ છે મનહરભાઈ એ અત્યારે ખભાનો દુખાવો, ખાસ કરીને ફ્રોઝન શોલ્ડર્સ એવો અંગ્રેજીમાં શબ્દ પ્રયોગ છે, ઘણા લોકોના ખભા એ રાત્રે સૂઈ ગયા હોય અથવા સૂવાની ખોટી પદ્ધતિ હોય એના કારણે હાથ ઉપર ના ઉઠી શકે, એટલે ખભો થીજી જાય, અંગ્રેજીમાં ફ્રોઝન એટલે થીજી જવું, એમાં રક્તનો સંચાર અટકી જાય, તો એના માટે બંને હાથને પાછળ લીધા છે અને આપણે જોઈએ બંને કોણી સામે છે, બંને હાથ પાછળ જોડેલી સ્થિતિમાં આ રીતે આનાથી બંને ખભા ખેંચાય છે ઉપર તરફ, ઊભા ઊભા પણ કરી શકાય, બેસીને પણ કરી શકાય, શરૂઆતમાં ખભાનું રોટેશન એ આપણે જોઈ રહ્યા છે, બંને ખભાને ઉપર નીચે એ પ્રકારે બંને ખભા વચ્ચે લાવીને કોણી બાજુમાં લઈ જવી, શ્વાસની સાથે સાથે કરો તો પ્રાણાયામ પણ થઈ શકે, બહાર જાઓ ત્યારે શ્વાસ ભરવાનો, અંદર આવે ત્યારે શ્વાસ કાઢવાનો, હવે બંને કોણીથી બાજુમાં ગોળાકાર બનાવવું, બને તેટલા આગળ બને તેટલા સાઈડમાં અને પાછળ, આ પ્રકારે ખભાનું રોટેશન કરવાથી જે ફ્રોઝન શોલ્ડર્સમાં ખૂબ રાહત મળે છે, જેના ખભામાં પુષ્કળ દુખાવો હોય એવા લોકોને આનાથી ધીમે ધીમે લાભ થશે, નાની સરખી પ્રક્રિયા છે, રોજ કરવી જોઈએ। હવે ઘણા લોકોને થાઇરોઇડ હોય છે અને પાછળ આગળનો જે ભાગ હોય એને ગળું કહેવાય, હા એ ગળું કહેવાય, અને પાછળ જે છે એને ગરદન કહેવાય, આપણા શરીરના જે ભાગો છે ઘણીવાર ગરદન અને ગળામાં ઘણાને ખબર નથી હોતી, તો આગળ છે એ ગળું છે, હા, અને પાછળ જે છે એ ગરદન છે, આ બંનેમાં દુખાવો થતો હોય છે, આગળ જે ગળું છે એમાં બંને બાજુ આ જે હડપચી છે એની નીચે બંને બાજુ ગલગંડ ગ્રંથિ હોય છે, જેમાં થાઇરોઇડ ગ્રંથિ પણ કહેવાય છે, એમાંથી રસ સપ્રમાણ ઝરે તો થાઇરોઇડનું પ્રમાણ સપ્રમાણ રહે, એના માટેની આ એક પૂરક પ્રક્રિયા યોગ ક્રિયા આપણને દર્શાવી રહ્યા છે મનહરભાઈ, ધીમે ધીમે બાજુમાં વચ્ચે ફરી બીજી બાજુ, જેના કારણે ઘણા લોકો આપણે એવું થાય છે કે સામેને સામે જ જોતા હોઈએ છીએ, આપણે ગળું ગરદન ક્યારેય ફેરવતા નથી, આપણા મસ્તિષ્કને ક્યારેય વ્યાયામ નથી આપતા, તો આપણે જોઈ શકીએ છીએ એ કેટલી દિશાઓમાં કેવી સરસ રીતે આપણે એને વ્યાયામ આપી શકીએ છીએ, અને આટલી નાની પ્રક્રિયાથી કેવડી મોટી પીડા દૂર થાય છે, થાઇરોઇડમાં લાભ થાય છે અને પાછળ જે ગરદનનો ભાગ છે એમાં પણ ઘણાને મણકાના ઉપરના ભાગોમાં દુખાવો થાય છે, કેટલાકને ડૉક્ટર પેલો કૂતરા પટ્ટો પહેરવાનું કહેતા હોય છે, એ ગળા પટ્ટો પણ જો હોય તો ધીમે ધીમે આ કરશો તો એ નીકળી જશે, એમાં રાહત થશે, આ રીતે નેક રોટેશન પણ કહેવાય, ગળાનું રોટેશન જે આપણા થાઇરોઇડ ગળું અને ગરદન આ ત્રણેયની પીડામાંથી મુક્ત થવાય છે, અને સાથે સાથે ખભાને પણ એની સાથે લેવા દેવા છે। હવે એમાં આગળ વધીએ, બે યોગાસનો પણ એમાં જોડ્યા છે કે જે આપણને આપણા ફ્રોઝન શોલ્ડર્સમાં રાહત આપે છે, જો પદ્માસન કરેલું છે, બંને હાથ બાજુમાં છે અને બંને હાથ ઉપર આખા શરીરનું વજન લેવું, જેને લોલાસન તોલાસન એવું કહેવાય છે, બંને ખભા ઉપર વજન આવવાને કારણે
ખભામાં રક્તનો સંચાર જોર ઝડપથી થાય છે, એટલે ખભા ધીમે ધીમે એનો જે દુખાવો છે એ ઓછો થાય છે. તો મનહરભાઈ આખા શરીરને પોતાના બંને બાજુ પર ઊંચકીને અત્યારે સરસ મજાનું લોલાસન બતાવી રહ્યા છે. કોઈને પણ લાભ થશે, કરવું જોઈએ. એ જ આસનમાં, એ જ ક્રમમાં બીજો ક્રમ છે જેનું નામ છે કુક્કુટ આસન. કુક્કુટ એટલે કૂકડો, મરઘો કહીએ છીએ. તો એ સ્થિતિમાં આપણે જે મરઘાના બંને પગ નીચે હોય છે અને આખું શરીર ઉપર હોય છે, એમાં પણ સંપૂર્ણ શરીરનું વજન ખભા ઉપર આવે છે. આખું શરીર આપણે આપણા ખભા, શરૂઆતમાં કોઈનાથી ન થાય તો કંઈ નહીં, ધીમે ધીમે અભ્યાસ કરવો. અભ્યાસ કરવાથી ધીમે ધીમે સિદ્ધ થાય અને આ દુખાવો 100% મટી જાય, રાહત થાય. તો મનહરભાઈએ બે પ્રક્રિયાઓ અને બંને આસન એ આપણી સામે સરળતાથી કરી બતાવ્યા છે. આપ સૌ પણ આ પ્રકારે આસન કરશો તો લાભ થશે. ભારત માતા કી જય, વંદે માતરમ. આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો. લાંબા સમય સુધી આપને કોઈ પીડા ન થાય, અને પીડા થઈ હોય તો વ્યાધિમાંથી જલ્દી મુક્ત થાઓ એવું અમારું આયુર્વેદ આપને સહયોગ આપે. રામ રામ.